पांच पाठ त्रण स्वाद थी पाचन सुधी। बाळ मित्रों, आजे आपणे जुदा जुदा स्वाद विषे भणीशुं। आपणे अलग अलग स्वाद विषे परिचित छीए। कुल स्वाद छ गळ्यो: खारो, खाटो, तीखो, तूरो अने कड़वो। जुदा जुदा स्वाद। हेन्सी दौड़ती रसोड़ा गई अने तेनी माता ने पकड़ी कहवा लगी, माँ हूँ आ कड़वा कारेला नहीं खाऊं, मने गोड़ अने रोटली आपो। माए हसीने कह्यू, ते सवारे रोटली अने गोड़ खाधा हता। सरोजे हेन्सी ने खीजवी, तू एकज प्रकारना स्वाद थी कंटाड़ी जती नथी? हेन्सीए तरतज कह्यू, तू आंबली चाटी ने कंटाड़ी जाय छे? हूँ शरत लगाऊ के आंबलीनु नाम सांभळी ने तारा मोमा पाणी आवी गयू ने? पाकू, मने खाटी आंबली खूबज पसंद छे, परंतु हूँ मीठी अने खारी वस्तुओ पण खाऊ छू। हूँ कारेला पण खाऊ छू, सरोजे कह्यू अने तेनी माता सामे जोयू। ते बने खड़खड़ाट हस्या। सरोजे हेन्सी ने कह्यू, चल आपणे रमत रमीए, तू तारी आँखों बंद करी दे अने तारू मुँह खोल, हूँ तारा मुँह में खावानी वस्तु मूकीश, तारे ए वस्तु कई छे ए कहवानू। सरोजे लींबूना रसना थोड़ा टीपा चमची में लीधा अने हेन्सीना मुँह में मूक्या। हेन्सीए तरत जवाब आप्यो, खाटू लींबु। चर्चा करो अने लखो, आंबलीनु नाम सांभळी सरोजना मोमा पाणी आवी गयु। कई वानगीओनु नाम सांभळता तमारा मोमा पाणी आवे छे? तमने भावती पांच वस्तुओनी यादी बनावो अने तेमना स्वाद समझावो। जलेबी स्वाद गळ्यो, संतरा स्वाद खाटो, आमड़ा स्वाद तूरो, आइसक्रीम स्वाद गळ्यो। तमने एकज प्रकारनो स्वाद गमे के जुदो जुदो केम? मने जुदा जुदा स्वाद गमे छे। जुदा जुदा स्वाद थी खावा प्रत्येनी रुचि जळवाई रहे छे। सरोजे पछी थोड़ा गोड़ना टुकड़ा लीधा। तेनी माताए सूचन कर्यू, ते भूको करी दे, नहीं तो तेने खबर पड़ी जशे के ते शू छे। सरोजे गोड़नो भूको करी नाख्यो, पण हेन्सीए सहलाई थी अनुमान करी लीधू। तेओए जुदी जुदी खावानी वस्तुओथी आ रमत रमी। हेन्सीए तळेली माछली पण चाख्या वगर ओळखी लीधी। सरोजे कह्यू, हवे तारू नाक बंद करी दे अने शू छे ते मने कहे। हेन्सी व्याकुळ हती। ते थोड़ू कड़वू, सहज खारू अने थोड़ू खाटू छे, मने एक चमची वधारे आपो। सरोजे बीजी एक चमची कारेला लीधा। हेन्सीए आँखों खोली अने कह्यू, आ रह्यू ते खा। हेन्सी हसी, हा हजी वधारे आपो। चर्चा करो अने लखो, आंबलीनु नाम सांभळी सरोजना मोमां पाणी आवी गयु। कई वानगीओनु नाम सांभळता तमारा मोमां पाणी आवे छे? तमने भावती पांच वस्तुओनी यादी बनावो अने तेमना स्वाद समझावो। जलेबी स्वाद गळ्यो, संतरा स्वाद खाटो, आमड़ा स्वाद तूरो, आइसक्रीम स्वाद गळ्यो। तमने एकज प्रकारनो स्वाद गमे के जुदो जुदो केम? मने जुदा जुदा स्वाद गमे छे। जुदा जुदा स्वाद थी खावा प्रत्येनी रुचि जळवाई रहे छे। सरोजे लींबूना रसना थोड़ा टीपा हेन्सीना मोमा मुक्या। शुं तमने लागे छे फक्त थोड़ा टीपाथी आपणे स्वाद पारखी शकीए छीए? हाँ, कारण के
તે રસ ખૂબ ખાટો હોય છે. જો કોઈ તમારી જીભ પર વરિયાળીના થોડા બીજ મૂકે તો તે તો શું તમે તમારી આંખો બંધ કરીને તે કહેવા સક્ષમ છો? કેવી રીતે? ના, કારણ કે વરિયાળી જીભ ઉપર મૂકવાથી ઓગળતી નથી, તેથી તેને ચાવવામાં આવે તો લાળ રસ ભળતા તેનો સ્વાદ અનુભવી શકાય છે. હેન્સીએ તળેલી માછલી કેવી રીતે ઓળખી? શું તમે કેટલીક વસ્તુઓને જોયા વગર અને તેનો સ્વાદ ચાખ્યા વગર ફક્ત તેની સુગંધથી ઓળખી શકો છો? આ વસ્તુઓ કઈ છે? હેન્સીએ તળેલી માછલીને તેની સુગંધથી ઓળખી. હું પણ કેટલીક વસ્તુઓને જોયા વગર અને તેનો સ્વાદ ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકું છું, જેમ કે જામફળ, ભજીયા, લસણની ચટણી, ડુંગળીનો કચુંબર, પાકી કેરી અને રસોડામાં તૈયાર થતો શીરો. શું તમને કોઈએ દવા લેતા પહેલાં તમારા હાથથી નાક બંધ કરવા કહ્યું છે? તેઓએ તમને આવું કરવા કેમ કહ્યું છે? હા, હું બીમાર હતો ત્યારે દવા લાવ્યો અને મારા મમ્મીએ મને દવા પીવડાવતા પહેલાં નાક બંધ કરવાનું કહ્યું. ત્યારે મેં મમ્મીને પૂછ્યું તો મમ્મીએ જવાબ આપ્યો કે નાક બંધ કરવાથી દવાની સુગંધ, ઘણીવાર દવાની સુગંધથી આપણને દવા ભાવતી નથી અને ઉલટી થવાનો ભય રહે છે, પણ જો નાક બંધ રાખવામાં આવે તો દવાની ગંધની ખબર પડતી નથી અને દવા સહેલાઈથી લઈ શકાય છે. તમારી આંખો બંધ કરો અને કહો, જુદા જુદા સ્વાદની કેટલીક વસ્તુઓ એકઠી કરો. હેન્સી અને સરોજે કર્યું એમ તમારા મિત્ર સાથે રમત રમો. તમારા મિત્રને ખાવાની વસ્તુ ચાખવા કહો અને પૂછો તેનો સ્વાદ કેવો હતો. ખાવાની વસ્તુ કઈ છે? તમારી જીભના કયા ભાગ ઉપર તમને વધારે સ્વાદ લાગે છે? આગળ, પાછળ, ડાબી બાજુ કે જમણી બાજુ? તમારી જીભના કયા ભાગ ઉપર કયો સ્વાદ જણાય છે? આપેલ ચિત્રમાં તે ભાગ બતાવો. એક જ સમયે થોડી ખાવાની વસ્તુ મોંમાં બીજા ભાગ ઉપર મૂકો, જેમ કે જીભ નીચે, હોઠ પર, મોંમાં, તાળવે. તમને ત્યાં કોઈ સ્વાદ જણાય છે? આ ચિત્રનું આપણે નિરીક્ષણ કરશું. જીભના કયા ભાગ આગળ કયો સ્વાદ આપણે પારખી શકીએ છીએ? તમારી જીભના આગળના ભાગને ચોખ્ખા કપડાથી સાફ કરો જેથી તે સુકાઈ જાય. ત્યાં થોડી ખાંડ કે ગોળ મૂકો. તમને કોઈ સ્વાદ આવે છે? આવું કેમ થયું? ના, આમ કરવાથી કોઈ પણ પ્રકારનો સ્વાદ આવતો નથી, કારણ કે જીભના આગળના ભાગને કપડાથી સાફ કરવાથી તેના પર લાળ નથી. જ્યારે લાળ રસ ભોજન કે અન્ય ખાવાની વસ્તુમાં ભળે છે ત્યારે સ્વાદનો અનુભવ થાય છે. હવે તમારે એક પ્રવૃત્તિ જાતે કરવાની છે. અરીસાની સામે ઊભા રહો અને તમારી જીભને નજીકથી જુઓ. તેની સપાટી કેવી દેખાય છે? તમને સપાટી પર નાના ટેકરા દેખાય છે? તે તમારી નોંધપોથીમાં નોંધ કરો. ચર્ચા કરો અને લખો. જો કોઈ તમને આમળા કે કાકડીનો સ્વાદ સમજાવવા કહે તો તમને સમજાવવામાં થોડી મુશ્કેલી થશે. નીચેની વસ્તુઓનો સ્વાદ તમે કેવી રીતે સમજાવશો? ટમેટા, ડુંગળી, વરિયાળી, લસણ. ટમેટાનો સ્વાદ ખાટા, મીઠા અને રસદાર. ડુંગળી તીખો અને સામાન્ય મીઠો સ્વાદ. વરિયાળી મીઠો અને થોડોક તુરો. લસણ તીખો પણ સામાન્ય તુરો. તમે જાણતા હોય એવા શબ્દો વિચારો અથવા સ્વાદ સમજાવવા તમારા પોતાના શબ્દો બનાવો. જ્યારે હેન્સીએ અમુક વસ્તુઓ ચાખી તો તેણે
સી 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 કહ્યું. તમારા મતે તેણે શું ખાઈ લીધું હશે? હેન્સીએ મરચું કે કોઈ તીખા સ્વાદવાળી વસ્તુઓ ખાધી હશે, જેથી તેના મોઢામાંથી સી સીનો અવાજ નીકળે છે. તમે કેટલાક સ્વાદ સમજાવવા અવાજ કેમ નથી કરતા? તમારા હાવભાવ અને અવાજ પરથી તમારા મિત્રોને તમે શું ખાધું છે તે ધારવા કહો. ચાવો અને સારી રીતે ચાવો, આમાં શું તફાવત છે? વર્ગમાં સમૂહમાં પ્રયત્ન કરો. દરેક જણ બ્રેડનો ટુકડો અથવા રોટલીનો ટુકડો અથવા થોડા રાંધેલા ભાત લો, તે તમારા મોંમાં મૂકો. 3-4 વખત ચાવો અને ગળી જાઓ. તમે ચાવો છો ત્યારે સ્વાદ બદલાય છે? ના, 2-3 વખત ચાવવાથી સ્વાદ બદલાતો નથી. હવે બીજો ટુકડો લો અથવા ચોખા લો અને તેને 30-32 વખત ચાવો. ઘણી બધી વખત ચાવ્યા પછી સ્વાદમાં કોઈ ફરક પડે છે? હા, ઘણી બધી વખત ચાવ્યા પછી મોંનો લાળ રસ ખોરાકમાં ભળવાથી ખોરાક મીઠો લાગે છે. ચર્ચા કરો, શું ઘરમાં તમને કોઈએ ધીમે ધીમે અને સારી રીતે ખોરાક ચાવવા કહ્યું છે જેથી ખોરાક સારી રીતે પચી જાય? તેઓ આવું કેમ કહે છે? હા, ઘરમાં મને મારા દાદી ખોરાક ચાવવા કહ્યું છે જેથી ખોરાકમાં લાળ રસ ભળે અને ખોરાકનું પાચન સારી રીતે થઈ શકે. તમે લીલા જામફળ જેવી સખત વસ્તુ ખાતા હોય એવી કલ્પના કરો. તમે એક ટુકડો કાપી અને મોંમાં મૂકી ગળી જાઓ ત્યાં સુધી કેવા પ્રકારનો બદલાવ જોવા મળે છે. જામફળનો ટુકડો કાપી મોંમાં મૂકતા સ્વાદ ફિકો લાગે છે, જામફળનો ટુકડો કઠણ લાગે છે, પણ ચાવ્યા પછી જામફળ નરમ અને મીઠો લાગે છે. વિચારો, આપણા મોંમાં લાળ રસ શું કરે છે? લાળ રસ આપણા ખોરાકને પોચો અને મીઠો બનાવે છે, તથા લાળ રસ ખોરાકમાં ભળવાથી તેનું પાચન સારી રીતે થાય છે. આપેલ ચિત્રમાં આપણે જોઈ શકીએ કે ખોરાક જોઈને દરેક પ્રાણીના મોંમાં લાળ રસ ઉત્પન્ન થાય છે. છોકરી આઈસ્ક્રીમ જુએ છે ત્યારે મોંમાં લાળ રસ ઉત્પન્ન થાય છે. કાચિંડો પોતાનો ખોરાક એટલે કે જીવજંતુ જુએ છે ત્યાં એના મોંમાં લાળ રસ ઉત્પન્ન થાય છે. અને દેડકો પણ ખોરાક જુએ છે ત્યાં તેના મોંમાં લાળ રસ ઉત્પન્ન થાય છે. વિચારો અને તમે કહો, તમે મોંમાં ખોરાક મૂકો અને ગળી જાઓ, તે પછી ત્યાંથી ક્યાં જાય છે? આપેલા ચિત્રમાં તમારા શરીરમાં ખોરાકનો માર્ગ દોરો. તમારા ચિત્રની તમારા મિત્ર સાથે આપલે કરો. શું તમારા બધાનું ચિત્ર સરખું છે? ચર્ચા કરો, તમને જ્યારે ખૂબ જ ભૂખ લાગે ત્યારે કેવું લાગે છે? તમે તે કેવી રીતે સમજાવશો? ઉદાહરણ તરીકે, ક્યારેક આપણે મજાકમાં કહીએ છીએ, મને એટલી ભૂખ લાગી છે કે બધું જ ખાઈ જાઉં. તમને ભૂખ લાગી છે તે કેવી રીતે ખબર પડે છે? મને ભૂખ લાગે ત્યારે કુદરતી રીતે જ ભૂખની ઉત્તેજના થાય છે, પેટ ખાલી હોવાની અનુભૂતિ થાય છે, એટલે કામ કરવામાં કંટાળો આવે છે, ભણવામાં કે કંઈક કાર્ય કરવામાં મન લાગતું નથી, ઘણીવાર ગુસ્સો પણ આવી જાય છે. તમે 2 દિવસ સુધી ન ખાઓ તો શું થાય? જો આપણે 2 દિવસ સુધી ન ખાઈએ તો કામ કરતાં થાક અનુભવાય, ભૂખ્યા પેટે માથું દુખવા લાગે, બીમાર પડવાની શક્યતા રહે, શરીરમાં સ્ફૂર્તિ રહેતી નથી. શું તમે 2 દિવસ પાણી પીધા વગર રહી શકો? આપણે જે પાણી પીએ છીએ તે તમારા મતે ક્યાં જાય છે?
ના હું બે દિવસ પાણી પીધા વગર ન રહી શકું. પાણી આપણા શરીરના ઘણા બધા કાર્યો કરવામાં મદદરૂપ બને છે. આપણે જે પાણી પીએ છીએ તે પાચન ક્રિયા, રુધિરાભિસરણ અને ઉત્સર્જન જેવી ક્રિયાઓ કરવામાં ઉપયોગી બને છે. શરીરનું વધારાનું પાણી આપણા મૂત્ર અને પરસેવા માટે શરીરની બહાર નીકળી જાય છે. આપેલા ચિત્રમાં જ્યારે બાળકોને ભૂખ લાગે છે ત્યારે કેવો અનુભવ થાય છે તેની ચર્ચા કરીએ. મને ભૂખ લાગે ત્યારે માથું દુખે છે. મને ભૂખ લાગે ત્યારે હું ગુસ્સે થઈ જાઉં છું. જ્યારે મારી બહેન ભૂખી થાય ત્યારે તે રડે છે. મને ભૂખ લાગે ત્યારે હું રડું છું. જ્યારે મને ભૂખ લાગે હું થાકી જાઉં છું. સાનિયાને ગ્લુકોઝ આપવામાં આવ્યો. સાનિયા ખૂબ જ બીમાર હતી. આખો દિવસ તેને ઉલટી અને ઝાડા થયા હતા. તે જે પણ ખાય ઉલટી કરી નાખે. તેના પિતાએ તેને મીઠા અને ખાંડનું દ્રાવણ આપ્યું. સાંજ સુધીમાં સાનિયા ખૂબ જ નબળી પડી ગઈ અને તેને ચક્કર આવતા હતા. જ્યારે તે ડૉક્ટર પાસે જવા ઊભી થઈ તેને ચક્કર આવવા લાગ્યા. તેના પિતાએ તેને ટેકો આપીને ડૉક્ટર પાસે લઈ જવી પડી. ડૉક્ટરે કહ્યું સાનિયાને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે. તેને ગ્લુકોઝ બોટલ ચડાવવાની જરૂર છે. આ સાંભળી સાનિયા વ્યાકુળ થઈ ગઈ. તેને ખબર હતી કે રમતના તાસ વખતે શિક્ષક તેમને ઘણી વખત ગ્લુકોઝ આપતા હતા, પણ આ ગ્લુકોઝ બોટલ એટલે શું? ડૉક્ટરે સમજાવ્યું, તારું પેટ ઠીક નથી, તારું શરીર કંઈ જ ખાવા પીવાનું અંદર રાખતું નથી અને શરીર નબળું પડી ગયું છે. ગ્લુકોઝ બોટલ જમ્યા વગર પણ તને તરત જ થોડી ઘણી તાકાત આપશે. શું તમને યાદ છે ધોરણ 4માં તમે મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું? સાનિયાના પિતાએ પણ તે જ બનાવ્યું અને આપ્યું. તમારા મતે જેને ઉલટી અને ઝાડા થાય તેને આ કેમ આપવામાં આવે છે? જવાબ, ઉલટી અને ઝાડા થવાથી શરીરમાંથી પાણી, મીઠું અને શર્કરાનું પ્રમાણ ઘટી જાય છે, જેનાથી શરીરમાં અશક્તિ આવી જાય છે. એટલે શરીરમાંથી ગુમાવેલ પાણી અને ક્ષાર પાછા મેળવવા તથા પુનઃશક્તિ માટે મીઠા અને ખાંડનું દ્રાવણ આપવામાં આવે છે. તમે ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે અથવા ક્યાંય લખેલો જોયો છે? ક્યાં? હા, મેં ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે. મેં ટીવીમાં આવતી જાહેરાતમાં પણ ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો તેમજ જોયો છે. હોસ્પિટલમાં બીમાર દર્દીને ગ્લુકોઝ બોટલ ચડાવવાની જરૂર છે એમ કહેતા ડૉક્ટરના મુખેથી ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે. તમે ક્યારેય પ્રાથમિક સારવાર પેટી એટલે કે ફર્સ્ટ એડ બોક્સમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે? તેનો સ્વાદ કેવો હોય છે તે તમારા મિત્રને કહો. હા, મેં પ્રાથમિક સારવાર પેટીમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે. તેનો સ્વાદ ખાંડ જેવો મીઠો હોય છે. તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ગ્લુકોઝ બોટલ આપવામાં આવી છે? ક્યારે અને કેમ? વર્ગમાં તેના વિશે કહો. હા, જ્યારે મારા મમ્મી બીમાર હતા ત્યારે હોસ્પિટલમાં તેમને ગ્લુકોઝ બોટલમાંથી ગ્લુકોઝ આપવામાં આવ્યું હતું. કારણ કે મમ્મીને ખૂબ જ નબળાઈ આવી હતી, તેથી ડૉક્ટરે તેમને ગ્લુકોઝ આપ્યો. ગ્લુકોઝ આપવાથી મમ્મીને શક્તિ મળતા શારીરિક નબળાઈ દૂર થઈ હતી અને શરીરમાં સ્ફૂર્તિ જણાતી હતી. સાનિયાના શિક્ષક વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ. તમારા મતે તેમણે આમ કેમ કહ્યું? કારણ કે રમત રમતી વખતે વધુ શક્તિની જરૂર પડે છે. ગ્લુકોઝ લેવાથી તરત જ શક્તિ મળે છે. વળી રમત રમતી વખતે શરીરમાંથી ખૂબ જ પરસેવો નીકળે છે, એટલે શરીરમાંથી પાણી, ક્ષારો અને શર્કરા ગુમાવાય છે. પરિણામે થાક લાગે છે. ગ્લુકોઝ લેવાથી શરીરમાં તરત જ
શક્તિનો સંચાર થાય છે. આથી રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ એમ શિક્ષકે કહ્યું. સાનિયાના ચિત્રને જુઓ અને શું થાય છે તેનું વર્ણન કરો. ગ્લુકોઝની બોટલ કેવી રીતે આપવામાં આવે છે? સાનિયા ખૂબ જ બીમાર હતી. તેને આખો દિવસ ઉલટી અને ઝાડા થયા હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ડૉક્ટરે તેને ગ્લુકોઝ ચડાવવાનું કહ્યું. તેથી પરિચારિકા બહેને ગ્લુકોઝની બોટલ ચડાવી. સૌપ્રથમ સ્ટેન્ડ પર ગ્લુકોઝની બોટલ ઊંધી લટકાવવામાં આવી. તેમાં સોય સાથેની નળી ભરાવવામાં આવી અને બીજા છેડાને સાનિયાના હાથમાં ભરાયેલી સોયમાં પરોવી દીધી. તે પછી ગ્લુકોઝ આપવું શરૂ કરવા નળી વચ્ચે આપવામાં આવેલી રિંગને ફેરવી. બોટલમાંથી ટીપે ટીપે નીકળતું ગ્લુકોઝ સોય દ્વારા સાનિયાને નસ વાટે આપવામાં આવ્યું. મસ્ત ખાઓ, સ્વસ્થ રહો. ફળો અને શાકભાજી આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વસ્થ રહેવામાં મદદ કરે છે. ચિત્રમાં દેખાતા દરેક ખાદ્ય પદાર્થનું નામ જણાવો. ત્યારબાદ ભૂલભુલામણીમાંથી રસ્તો શોધવા માટે ફળ અને શાકભાજીના ચિત્રો મુજબ આગળ વધો. ચિત્રમાં શાકભાજી અને ખાદ્ય પદાર્થોના નામ આપેલા છે, જેનું આપણે બારીકાઈથી અવલોકન કરશું. બાળમિત્રો, હવે આપણે સરસ મજાની વાર્તા સાંભળશું. વાર્તાનું નામ છે બારીવાળું પેટ. માર્ટિન નામના સૈનિક વિશે જાણીએ. ઈસવીસન 1822માં તે 18 વર્ષનો હતો અને ખૂબ જ તંદુરસ્ત હતો. જ્યારે તેને ગોળી વાગી ત્યારે તેને ખૂબ જ ઈજા થઈ. તે સમયે તેની સારવાર માટે ડૉક્ટર બ્યુ મોન્ટનને બોલાવવામાં આવ્યા હતા. ડૉક્ટર બ્યુ મોન્ટે ઘાને સાફ કર્યો અને તેના પર પટ્ટી લગાવી. 1.5 વર્ષ પછી ડૉક્ટરે જોયું કે એક વસ્તુ સિવાય માર્ટિનનો ઘા રૂજાઈ ગયો હતો. તેના પેટમાં મોટું કાણું હતું. તે કાણું લચેલી ચામડીથી ફૂટબોલના રબરની જેમ ઢંકાયેલું હતું. ચામડીને દબાવતા જ તમે માર્ટિનના પેટમાં જોઈ શકો. એટલું જ નહીં, ડૉક્ટરે કાણામાં ટ્યુબ મૂકીને તેમાંથી ખોરાક પણ બહાર કાઢી શકતા હતા. ડૉક્ટર બ્યુ મોન્ટને કોઈ ખજાનો મળી ગયો હોય તેમ લાગતું હતું. શું તમે અનુમાન કરી શકો છો કે તેઓ તેના પેટ પર અલગ અલગ પ્રયોગ કરવામાં કેટલા વર્ષ વિતાવ્યા હશે? 9 વર્ષ. એ સમય સુધીમાં માર્ટિન મોટો પણ થઈ ગયો અને તેના લગ્ન પણ થઈ ગયા. એ સમયે વૈજ્ઞાનિકો જાણતા ન હતા કે ખોરાક કેવી રીતે પચે છે, પેટમાં રહેલું પ્રવાહી કેવી રીતે મદદ કરે છે. શું તમે ફક્ત ખોરાકને ભીનો અને પોચો બનાવે છે અથવા તે પાચનમાં મદદ કરે છે? ડૉક્ટર બ્યુ મોન્ટે પેટમાંથી થોડું પ્રવાહી લીધું. તે જોવા માગતા હતા કે એક પ્યાલામાં ખોરાક મૂકી રાખવામાં આવે તો શું થાય છે, શું તે પોતાની જાતે પચે છે. તેના માટે તેમણે પ્રયોગ કર્યો. ટ્યુબની મદદથી તેમણે પેટમાંથી પ્રવાહી કાઢ્યું. સવારે 8 વાગ્યા તેમણે 10 મિલી પ્રવાહીમાં બાફેલી માછલીના 20 જેટલા ટુકડા મૂક્યા. તેમણે પ્યાલો આપણા પેટના તાપમાન 30 સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખ્યો. બપોરે 2 વાગ્યે તેમણે જોયું તો માછલીના ટુકડા ઓગળી ગયા હતા. ડૉક્ટર બ્યુ મોન્ટે આ પ્રયોગ જુદા જુદા ખોરાક સાથે કર્યો. તેમણે માર્ટિનને તે સમયે તે જ ખોરાક આપ્યો. પ્યાલામાં અને માર્ટિનના પેટમાં બંનેમાં ખોરાકને પચતા કેટલો સમય લાગે છે તેની સરખામણી કરી. તેમણે તેમના અવલોકન કોષ્ટકમાં નોંધ્યું. અહીં તેમના અવલોકન કોષ્ટકનો ભાગ આપેલો છે. ખોરાક અને પાચન માટે લીધેલો સમય. ઉકાળ્યા વગરનું દૂધ પેટમાં પચતા 2 કલાક અને 15 મિનિટ લાગે છે. પ્યાલામાં પચતા 4 કલાક અને 45 મિનિટ લાગે છે. ઉકાળેલું દૂધ પેટમાં પચતા 2 કલાક અને પ્યાલામાં પચતા
चार कलाक अने 15 मिनिट। आखू बाफेलू ईंडू पेट में पचता 3 कलाक 30 मिनिट, प्याला में पचता 8 कलाक। अर्धू बाफेलू ईंडू पेट में पचता 3 कलाक, प्याला में पचता 6 कलाक 30 मिनिट। काचू ईंडू तोड़ेलू पेट में पचता 2 कलाक, प्याला में पचता 4 कलाक 15 मिनिट। काचू ईंडू पेट में पचता 1 कलाक 30 मिनिट अने प्याला माना पाचक रस में पचता 4 कलाक। तो आपनू पेट शू करे छे? डॉक्टर ब्यूमोंटे घणा प्रयोगों कर्या अने पाचनना घणा रहस्यों विषे जाण्यु। तेमणे जोयुं के खोराक बाहर करता पेटमां झड़पथी पचे छे। शूँ तमे आ कोष्टकमां जोयुं? आपणुं पेट खोराकने पचावा माटे वलोवे छे। डॉक्टरे ए पण जोयुं के ज्यारे मार्टिन दुखी होय छे तो खोराकनुं पाचन सरखुं थतुं नथी। એટલે કે આપણા પાચનની આપણા પાચન ઉપર આપણા વિચારોની પણ અસર થાય છે। તેમણે તે પણ જોયું કે જે રસ પેટમાં છે તે દાહક છે। શું તમે કોઈને એસિડિટી વિશે વાત કરતા સાંભળ્યા છે? ખાસ કરીને જ્યારે તે માણસ સરખું જમ્યો ન હોય અથવા ખોરાક બરાબર પચ્યો ન હોય। ડૉક્ટર બ્યુમોન્ટના પ્રયોગ આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા। ત્યારબાદ વૈજ્ઞાનિકોએ આવા ઘણા પ્રયોગો કર્યા। તમે શું કહેશો? ન તો તેઓએ લોકોના પેટમાં ગોળી મારી હતી કે ન તો તેઓ પેટમાં કાણાવાળા દર્દીની રાહ જોતા હતા। તેઓ આપણા શરીરમાં જોવા માટે બીજા વૈજ્ઞાનિક રસ્તા અપનાવતા હતા। શું તમને ડૉક્ટર માર્ટિનની વાર્તા ગમી? અથવા આપણે એવું કહી શકીએ કે આ આપણા પોતાના પેટની વાર્તા છે? વિદ્યાર્થી મિત્રો, ખોરાકની આપણા શરીર ઉપર ખૂબ જ અસર કરે છે। સારો ખોરાક અને સારી તંદુરસ્તી ડૉક્ટર રૂતાના બે દર્દીઓને આપણે મળીએ। એક છે રશ્મિ અને બીજો છે જયેશ। ડૉક્ટર રૂતાએ તેમના વિશે વધારે જાણવા માટે તેમની સાથે વાત કરી। ડૉક્ટરને શું જાણવા મળ્યું તે આપણે જોઈએ। રશ્મિ ઉંમર 5 વર્ષ, પણ તે 3 વર્ષની હોય તેવી લાગે છે। તેના હાથ અને પગ પાતળા છે અને પેટ માટલા જેવું છે। તે વારંવાર બીમાર થઈ જાય છે। તે હંમેશા થાકેલી રહે છે અને નિયમિત શાળાએ જતી નથી। તેનામાં રમવા માટેની તાકાત પણ નથી। ખોરાકમાં જો દિવસમાં 1 વખત પણ તેને જમવામાં થોડા ભાત અને 1 રોટલી મળી જાય તો તે દિવસ તેના માટે સારો હશે। એટલે અન્ય દિવસમાં તેને પૂરતો ખોરાક પણ મળતો નથી। એનું બાજુનું ચિત્ર છે જયેશનું। જયેશની ઉંમર છે 7 વર્ષની, પણ તે તેની ઉંમર કરતાં મોટો લાગે છે। તેનું શરીર જાડું અને બેડોળ છે। તેને પગમાં દુખાવો રહે છે। તે ખૂબ સક્રિય નથી। તે બસ દ્વારા શાળાએ જાય છે અને ઘણા કલાકો ટીવી જોવામાં વિતાવે છે। જયેશને ખોરાકમાં ઘરે બનાવેલો ખોરાક જેમ કે દાળ ભાત, શાક, રોટલી જમવું ગમતું નથી। તેને ફક્ત બજારમાંથી લાવેલ ચિપ્સ, બર્ગર, પીઝા અને ઠંડા પીણા જ સ્વાદિષ્ટ લાગે છે। રશ્મિ અને જયેશનો જોયા પછી ડૉક્ટર રૂતાએ બંને બાળકોના વજન અને ઊંચાઈ માપ્યા। પછી તેમણે કહ્યું, તમારા બંને માટે એક જ ઈલાજ છે, યોગ્ય આહાર। હવે આપણે શોધી કાઢીએ કે નીચેના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ। તમે શું વિચારો છો? કેમ રશ્મિ આખા દિવસમાં માત્ર 1 જ રોટલી ખાઈ શકે છે? કારણ કે રશ્મિનું કુટુંબ ખૂબ જ ગરીબ છે। તેઓને પેટ પૂરતું ખાવાનું મળતું નથી, એટલે રશ્મિ આખા દિવસમાં માત્ર 1 જ રોટલી ખાઈ શકે છે। શું તમે વિચારો છો કે જયેશને રમતો રમવી ગમે છે? જયેશ તેની ઉંમર કરતાં મોટો લાગે છે। તેનું શરીર જાડું અને બેડોળ છે। તેને ચાલવાનું ગમતું નથી। તે આળસુ હોવાથી તેને રમતો રમવી ગમતી નથી। આ પાઠમાં
योग्य आहार द्वारा तमे शुं समझ्या? तो के जे आहार माथी आपणने जरूरी पोषक द्रव्यो मळी रहे अने शरीरने संपूर्ण पोषण मळी शके छे ते आहारने योग्य आहार कहेवाय। तमारा विचारे रश्मि अने जयेशनो आहार योग्य केम नथी? रश्मिनुं कुटुंब खूब गरीब छे, तेथी रश्मिने पूरतुं खावानुं पण बराबर मळतुं नथी। ते जरूर करता खूब ज ओछुं भोजन मेळवे छे। ज्यारे जयेशने घरनुं खावानुं गमतुं नथी, ते बजारमांथी लावेल चिप्स, बर्गर, पिज्ज़ा जेवुं जंक फूड અને ઠંડા પીણા લે છે, તેથી તેનો ખોરાક પૌષ્ટિક નથી। આમ રશ્મિ અને જયેશનો આહાર યોગ્ય નથી। હવે આપણે આપણા દાદા દાદી સાથે કે વડીલો સાથે વાત કરી અને એમની પાસેથી પૂછવાનું છે કે તેઓ જ્યારે તમારા જેવડા હતા ત્યારે તેઓ શું કામ કરતા અને શું ખાતા હતા। તો મારા દાદા દાદી સાથે જ્યારે મેં વાત કરી ત્યારે તેમણે કહ્યું કે તેઓ જ્યારે મારી ઉંમરના હતા ત્યારે તેઓ ખોરાકમાં દાળ, ભાત, શાક, છાશ, દૂધ, લીલા શાકભાજી, ફળફળાદી વગેરે ખાતા હતા। તેઓ તેમના માતા પિતાને ખેતીકામમાં અને ઘરકામમાં મદદરૂપ થતા હતા। શાળાએ પણ પગપાળા ચાલીને જતા હતા, બધા કાર્યો જાતે કરતા હતા, આખો દિવસ કામ કરવામાં જ પસાર થતો અને રાત્રે વહેલા સૂઈ જતા હતા। હવે બે પ્રશ્નો તમારે તમારી નોંધપોથીમાં લખવાના છે। હવે તમારી રોજની ક્રિયાઓ અને તમારા રોજના આહાર વિશે તમે તમારી નોંધપોથીમાં નોંધ કરો અને તે તમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ જેવું છે કે અલગ તેની પણ નોંધ કરજો। યોગ્ય આહાર દરેક બાળકનો હક। તમે બે બાળકો વિશે વાંચું, એક જયેશ કે જેને ઘરનું બનેલું ખાવાનું ભાવતું જ નથી, બીજી રશ્મિ કે જેને દિવસનું એક સમયનું જમવાનું પણ બરાબર મળતું નથી। આપણા દેશના લગભગ અડધા બાળકો રશ્મિ જેવા છે, તેઓને પૂરતા વિકાસ માટે યોગ્ય આહાર મળતો નથી। આ બાળકો નબળા અને માંદા એટલે કે વારંવાર બીમાર રહે છે, પરંતુ યોગ્ય આહાર મેળવવો એ દરેક બાળકનો હક છે। હવે આપણે ઓડિશાના કાલહાંડી જિલ્લા વિશેની આ વાર્તા વાંચીએ। ગોમતી 30 વર્ષની છે। ગોમતી એક પૈસાદાર ખેડૂતના ખેતરમાં કામ કરે છે। તેની સખત મહેનત માટે તેને થોડું જ વળતર મળે છે, એટલું ઓછું કે તે તેના કુટુંબ માટે પૂરતા ચોખા પણ ખરીદી શકતી નથી। થોડા મહિનાઓ તો તેને કોઈ જ કામ હોતું નથી, તે સમયે તેને જંગલમાંથી પાંદડા અને મૂળ ખાવા પડે છે। ગોમતીના બાળકો ભૂખના લીધે હંમેશા નબળા અને બીમાર રહે છે। થોડા વર્ષો પહેલાં તેના પતિ ભૂખથી મરી ગયા। કાલહાંડી જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં ડાંગર પાકે છે, ચોખા અહીંથી બીજા રાજ્યોમાં પણ મોકલવામાં આવે છે। ઘણી વખત ગોડાઉનમાં રાખેલા ચોખા બગડી જાય છે। કાલહાંડીમાં ગોમતી જેવા ઘણા ગરીબ લોકો રહે છે, આવી જગ્યાએ લોકો કેમ ભૂખથી મરતા હશે? વિચારો અને ચર્ચા કરો। તમે એવા બાળકોને જાણો છો જેને આખા દિવસમાં પૂરતું જમવાનું મળતું નથી, તેના માટે શા કારણો હશે? હા, હું જ્યારે મારી શાળાએ જાઉં છું ત્યારે રસ્તામાં રેલવે સ્ટેશનની બાજુમાં ઝૂંપડપટ્ટી છે, એ ઝૂંપડપટ્ટીમાં એક બાળક રહે છે। તેના પિતા મૃત્યુ પામ્યા છે અને માં આખો દિવસ છૂટક મજૂરી કરે છે, તેથી તે બાળકને પેટ પૂરતું જમવાનું મળતું નથી। તમે ક્યારેય ગોડાઉન જોયું છે જ્યાં ઘણા અનાજનો સંગ્રહ થતો હોય? હા, અમારા શહેરમાં મેં અનાજનું ગોડાઉન જોયું છે, તેમાં વિવિધ પ્રકારના અનાજનો સંગ્રહ થયેલો જોવા મળે છે। તાલુકા મથકે સરકારી અનાજનું ગોડાઉન છે, તેમાં રેશનિંગની દુકાન માટેના અનાજનો સંગ્રહ થાય છે।
આપણે શું શીખ્યા? તો કે એના માટે આપણે બે પ્રશ્નોના જવાબ આપશું. તમને શરદી થાય ત્યારે તમે જમવાનો સ્વાદ બરાબર કેમ જાણી શકતા નથી? કારણ કે શરદી થવાથી આપણું નાક બંધ થઈ જાય છે. સ્વાદની જાણકારી ભોજનની સુગંધ પરથી જાણી શકાય છે. એટલે નાક બંધ હોવાથી આપણે જમવાનો સ્વાદ જાણી શકતા નથી. પ્રશ્ન બે. આપણે કહીએ છીએ કે પાચનની શરૂઆત મોંથી થાય છે, તમે આ કેવી રીતે સમજાવશો તે લખો. જવાબ. આપણા મોંમાં લાળ ગ્રંથિમાં લાળ રસ છે. ખોરાકને બરાબર ચાવવાથી તેમાં લાળ રસ ભળે છે. આ લાળ રસથી જ મોંમાં ખોરાકના પાચનની શરૂઆત થાય છે. રોટલા કે રોટલીને ખૂબ ચાવવાથી મીઠો લાગે છે. આ દર્શાવે છે કે ખોરાકમાં લાળ રસ ભળવાથી શર્કરા બને છે, જેને લીધે ખોરાક મીઠો લાગે છે. આમ ખોરાકમાં લાળ રસ ભળવાથી મોંમાં ખોરાકના પાચનની શરૂઆત થાય છે એમ સમજી શકાય છે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ્ દુઃખ ભાગ્ ભવેત્.